નમસ્કાર દોસ્તો, હું ડોક્ટર મુકેશ પંચાલ આપણી હેલ્થ ઇન્ફો ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બાળકોમાં જોવા મળતી અને વારે ઘડીએ થતી એવી તકલીફ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ, જેનું નામ છે વરાત. વરાત વિશે ઘણી બધી ગેરમાન્યતાઓ જોવા મળે છે, જેમાં ઘણી વખત આપણે સાંભળ્યું હશે કે વરાત થાય ત્યારે દવા લેવી જોઈએ નહીં, અથવા વરાત થાય ત્યારે બાળકોના પેટ ઉપર કાળું તિલક કરવામાં આવે છે. ઘણી વખત બાળકોના પેટ ઉપર ડામ દેવા જેવી ઘટનાઓ પણ આપણને ન્યૂઝપેપરમાં વાંચવા મળતી હોય છે. તો ખરેખર આ વરાદ એટલે શું છે? તો વરાદને મેડિકલ સાયન્સની અંદર બ્રોન્કોલાઇટિસ તરીકે ઓળખવામાં આવે છે. વરાદ એટલે શું એ આપણે જાણકારી મેળવી લીધી છે. હવે તેના લક્ષણો શું હોય છે, તેની સારવાર શું હોઈ શકે છે, અને તેને અટકાવવા માટે આપણે કયા કયા ઉપાયો કરી શકીએ છીએ, એના વિશે આજે હું તમને માહિતી આપું છું. તો વરાદના લક્ષણોની અંદર મોટાભાગે નાકમાંથી પાણી આવવું, તાવ આવવો, બાળકોને હાંફ ચડવી, ક્યારેક ઉલટી થવી અને શ્વાસ લેતી વખતે સિસોટી જેવો અવાજ આવવો, આ બધા લક્ષણો સર્વસામાન્ય રીતે જોવા મળતા હોય છે. મોટાભાગે આ તકલીફ નવજાત શિશુઓથી માંડી અને 4 થી 5 વર્ષના બાળકોમાં ખૂબ સામાન્ય રીતે જોવા મળે છે. વરાદ એ મોટાભાગે વાયરસથી થતી બીમારી છે, જેની અંદર બાળકોના ફેફસામાં રહેલી અતિ સૂક્ષ્મ નળીઓની અંદર સોજો આવવાના કારણે બાળકોને શ્વાસ લેવામાં તકલીફ પડતી હોય છે. હવે વરાદની સારવારમાં જોવા જઈએ તો વરાદની સારવારમાં લક્ષણો અનુસાર સારવાર કરવાની હોય છે. ઘણી વખત તેની અંદર નેબ્યુલાઇઝર મશીન વડે નાસ આપવાની પણ જરૂર પડતી હોય છે. હવે જ્યારે આપણે આજે નાસ આપવાની વાત કરી રહ્યા છીએ ત્યારે ઘણા બધા પ્રશ્નો ઉઠતા હોય છે, જેમ કે નાસ આપવો કે નહીં, નાસ આપવાથી આપણા બાળકોને કોઈ નુકસાન થશે કે નહીં, નાસ આપવાથી બાળકોને નાસની આદત તો નહીં પડી જાય ને. આવા ઘણા બધા પ્રશ્નો લઈને બાળકોના માતા પિતા આવતા હોય છે. તો આ બધાનો જવાબ આપવાનો વાત કરીએ તો નાસ આપવાથી કોઈ જોખમ થતું નથી, કોઈ પણ આદત પડતી નથી, અને નાસ આપવાથી બાળકને કોઈ નુકસાન થતું નથી. જે સંજોગોની અંદર જરૂર હોય એવા સંજોગોની અંદર બાળકને નાસ અવશ્ય આપી શકાય છે, તેમાં કોઈ જ નુકસાન નથી, એટલે બિલકુલ ડરવાની જરૂર નથી. હવે બાળકોને આ વરાદ ન થાય એના માટે આપણે કયા કયા ઉપાયો કરી શકીએ છીએ? તો સૌ પ્રથમ જ્યારે બાળક ઘણું નાનું હોય છે, 1 વર્ષથી નીચેનું કે એનાથી પણ મોટું, તો એવા સંજોગોની અંદર આપણે બાળકોને રમાડતા પહેલા જો હાથ ધોવામાં આવે અથવા હેન્ડ સેનિટાઈઝરનો ઉપયોગ કરવામાં આવે તો એ વધુ હિતાવહ છે. બાળકોના રમકડાઓને સમયાંતરે ધોવામાં આવે તો એ પણ ઘણી સારી વસ્તુ થઈ શકે છે. આપણને જો શરદી, ખાંસી કે તાવ જેવા લક્ષણો હોય ત્યારે નવજાત શિશુઓ અને નાના બાળકોથી જેટલા આપણે દૂર રહીએ એટલું વધારે સારું થઈ શકે એમ હોય છે. જે સ્કૂલ જતા બાળકો હોય છે, જેની અંદર શરદી, ખાંસી કે તાવ જેવા લક્ષણો જોવા મળે તો એ બાળકોને આપણે થોડા સમય માટે સ્કૂલ ન મોકલીએ તો એ બાળકોનું ઇન્ફેક્શન બીજા બાળકોને લાગતો આપણે અટકાવી શકીએ છીએ. એ સિવાય જ્યારે બાળક માતાનું દૂધ પીતું હોય, 6 મહિનાથી નીચેના બાળકોની વાત છે, જ્યારે બાળક સંપૂર્ણપણે માતાના દૂધ પર જ નિર્ભર છે, તો એવા બાળકોની અંદર વારે ઘડીએ ફીડિંગ કરાવવું અથવા પૂરતું ફીડિંગ કરાવવું બહુ જરૂરી હોય છે. અને ઓલ ઓવર બધી જ વાત કરીએ તો બાળકોને તમામ રસીઓ જે આપણે સરકારશ્રીએ જે કાર્યક્રમ ઘડેલો છે રસીકરણ માટેનો, તો એ મુજબ દરેક રસીઓ મુકાવવી અવશ્ય જરૂરી હોય છે. વરાદ કે નિમોનિયા ન થાય એના માટેની પણ એક રસી અવેલેબલ છે માર્કેટમાં, જે આપણે દર વર્ષે 6 મહિનાથી ઉપરના બાળકોને મુકાવવાની હોય છે, જે આપણે બાળકોના ડોક્ટરની સલાહ મુજબ મુકાવી શકાય છે. હવે બ્રોન્કોલાઇટિસને લગતી બીજી કોઈ પણ વિશેષ માહિતી માટે આપ નીચે કોમેન્ટ કરી શકો છો, અમે ચોક્કસ આપને જવાબ આપીશું. એ સિવાય મારો વિડીયો ગમે હોય તો આપ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલતા નહીં. હું ફરી આવા માહિતીસભર વિડીયો સાથે ફરી મળીશ.